હેલો ફ્રેન્ડ્સ, માય કિચન માય રેસિપીમાં આપનું સ્વાગત છે। આજે આપણે બે રીતથી કાળી ચૌદસ માટે વડા બનાવીશું। ખીરું કઈ રીતે બનાવવું તેની પણ હું ટ્રિક્સ આપી, તો બધી ટ્રીક અને ટિપ્સ સાથે આજે આપણે આ વડા બનાવતા શીખીશું। રેસિપી સારી લાગે તો લાઈક અને શેર જરૂરથી કરજો, અને જો તમે મારી ચેનલ ઉપર નવા હોય અને મારી ચેનલને હજુ સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે। વડા બનાવવા માટે આપણે અડદની દાળ, મગની દાળ અને ચણાની દાળ લેશું। 1 વાટકી અડદની દાળની સામે આપણે પોણી વાટકી અડદની દાળ ફોતરા વગરની, સાથે સાથે 1.25 વાટકી જેટલી ચણાની દાળ લેશું। તો આ પરફેક્ટ માપ છે। હવે આ દાળને તમે 3 કલાક પલાળીને પછી પણ ગ્રાઇન્ડ કરી શકો છો, અને જો દાળ પલાળતા તમે ભૂલી જાઓ તો આ રીતે ઇન્સ્ટન્ટ પણ તમે ખીરું બનાવી શકો છો। તો મિક્સર જારમાં આપણે થોડીક ત્રણેય દાળ લેશું, અને ખાટા વડા બનાવવા માટે આપણે છાશનો ઉપયોગ કરશું। તો 1 ગ્લાસ જેટલી આપણે છાશ લેશું। તો આ રીતે આપણે થોડુંક કરી દાળને ગ્રાઇન્ડ કરી લેશું મિક્સર જારમાં। તો અહીંયા આપણું ખીરું છે એ ગ્રાઇન્ડ થઈ ગયું છે, તો તેને આપણે એક વાસણમાં કાઢી લેશું। આ જ પ્રોસેસ આપણે ફરીથી એકવાર કરીશું। તો તમે જોઈ શકો છો આ રીતે આપણું બધું ખીરું છે એ ગ્રાઇન્ડ થઈને રેડી થઈ ગયું છે। તો આ રીતે તમે ખીરું બનાવી શકો છો। હવે ચમચીથી તેને મિક્સ કરી લેશું, અને આ ખીરાને આપણે 5 કલાક માટે રેસ્ટ આપીશું। રાતના વડા બનાવવાના હોય તો તમારે આ પ્રોસેસ બપોરના કરી લેવાની, જેથી કરીને તેમાં સરસ આથો આવી જાય। તો હવે તેને આપણે ઢાંકી અને 5 કલાક માટે રેસ્ટ આપીશું। 5 કલાક થઈ ગઈ છે, તો હવે આપણે જોઈ લેશું। જો સરસ આથો આવી ગયો છે વડામાં, તો બસ હવે આપણું ખીરું રેડી છે વડા બનાવવા માટે। તો હવે તેમાં આપણે બધા બીજા ઇન્ગ્રીડિયન્ટ્સ એડ કરી દઈશું। મને વડાનો ખીરું ઘટ લાગતું હતું તો મેં થોડુંક પાણી એડ કરેલ છે। તો હવે આપણે તેમાં પહેલાં લસણ અને મરચાંની પેસ્ટ 1 ચમચી એડ કરશું, અને સાથે કોથમીર પણ એડ કરી દઈશું। હવે તેમાં આપણે અડધી ચમચી હળદર પાવડર, અડધી ચમચી લાલ મરચું પાવડર, ચપટીક હિંગ અને સ્વાદ અનુસાર મીઠું એડ કરી દઈશું। હવે તેમાં આપણે બેકિંગ સોડા એડ કરશું। તો 1 પિંચ જેટલી આપણે બેકિંગ સોડા એડ કરશું, અને ગરમ તેલ એડ કરશું। તો અહીંયા આપણે ગરમ તેલનો ઉપયોગ કરશું। 2 ચમચી જેટલું ગરમ તેલ એડ કરશું, અને બધી વસ્તુને આ રીતે મિક્સ કરી લેશું। તો અહીંયા વડાનું ખીરું છે એ રેડી છે। તો ચાલો હવે આપણે ઝડપથી વડા બનાવી લેશું। તો તેના માટે આપણે ગેસની ફ્લેમ ચાલુ કરશું, અને કડાઈમાં તેલ ગરમ કરી લેશું। તેલ આપણું ગરમ થઈ ગયું છે કે નહીં તેને આ રીતે ચેક કરી લેવાનું। તો અહીંયા આપણું સરસ તેલ ગરમ છે। હવે ગેસની ફ્લેમ તમારે હાઈ રાખવાની। હાઈ ફ્લેમ રાખીને જ આ રીતે આપણે વડાને તેલમાં ડીપ કરતા જઈશું। તો તેનું કારણ એક છે કે અહીંયા વડામાં આપણે અડદની દાળનો ઉપયોગ કરેલો છે, અને આપણે એલ્યુમિનિયમની કઢાઈ લેશું, એટલે જ્યારે વડા તળાશે એટલે પહેલાં તે એલ્યુમિનિયમની કઢાઈમાં થોડીક વાર માટે ચોંટી જશે, અને પછી આપણે ઝારાની મદદથી જો તમને બતાડું છું આ રીતે તમે ટ્રાય કરશો તો પણ તે ચોટેલા લાગશે। તો આપણે થોડીક વાર માટે એમને રહેવા દેશું। તે આપમેળે ઉપર આવી જશે। ઉપર આવી જાય એટલે આપણે ગેસની ફ્લેમને લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર રાખી દઈશું। તો આ રીતે તમારે વડા તળવા હોય ત્યારે તમારે એલ્યુમિનિયમની કઢાઈનો ઉપયોગ કરવાનો। સાથે મેં જે તમને ટિપ્સ આપી છે કે જ્યારે વડાનું ખીરું છે એ આપણે એડ કરીએ તેલમાં તો તેને કઈ રીતે એડ કરવાનું। તો ગેસની ફ્લેમ હાઈ રાખી અને વડાને પાડવાના, અને પછી ફ્લેમ લો કરી દેવાની। તો અહીંયા આપણા વડા તળાઈ ગયા છે।
તે જ રીતે આપણે બધા ખીરામાંથી આ રીતે વડા પાડી લેશું અને પછી તેને તળી લેશું. તો 2 થી 3 મિનિટ લાગે છે વડાને તળાતા. તો આ રીતે તમે જો વડા ખૂબ જ સરસ આપણા તળાઈને રેડી છે. તો તેને પણ આપણે બીજા ઝારામાં કાઢી લેશું. તો અહીંયા આપણા તેલમાં વડા તળાઈને રેડી છે. હવે તમારે જો ઓછા તેલમાં આ વડા બનાવવા હોય તો તમે અપમ પેનનો ઉપયોગ કરી શકો છો. તો ગેસ ઉપર અપમ પેનને ગરમ કરી તેલથી ગ્રીસ કરી લેવાની અને તેમાં આપણે આપણું રેડી કરેલું વડાનું ખીરું છે તેને આ રીતે ચમચીથી એડ કરતા જઈશું અને તેને લીડથી ઢાંકી દેશું. 2 મિનિટ પછી આપણે ચેક કરશું તો આપણા વડા એક બાજુ થઈ ગયા હશે. તો તેને આપણે પલટાવી લેશું. તો ચમચી કાં પછી ચાકુની મદદથી તમે આ વડાને પલટાવી શકો છો. આ રીતે બધા વડાને એક વખત પલટાવ્યા પછી ફરીથી આપણે લીડને ઢાંકી દેશું અને 1 થી 2 મિનિટ માટે તેને ચડવા દેશું. તો આ રીતે તમે અપમમાં પણ આ વડા બનાવી શકો છો. તો અહીંયા આપણા વડા રેડી છે. તો આ રીતે તમે ઓછા તેલમાં પણ આ વડા બનાવી શકો છો. તમને જે રીત સારી લાગે તે રીતથી તમે આ વડા બનાવી શકો છો. તો આજની આ રેસીપી તમને કેવી લાગી તે મને કમેન્ટ્સમાં જરૂરથી કહેજો અને યુઝફુલ લાગી હોય તો શેર કરવાનું ભૂલશો નહીં. થેન્ક્સ ફોર વોચિંગ. ફરી મળીશું એક નવી રેસીપી સાથે.